કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? મારા બધા જ વહાલા વિદ્યાર્થી મિત્રોનું હું એન્જિનિયરિંગ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. એપ્લાઇડ મિકેનિક્સના આપણે અગાઉ 6 લેક્ચર્સ જોયા. ત્યાર પછી આપણે લેક્ચર નંબર 7 ચાલુ કરવા જઈ રહ્યા છીએ. જે અગાઉના 6 લેક્ચર છે તે પણ આપણે આ જ ચેનલની અંદર અપલોડ કરેલા હતા. ત્યાર પછીનો આ નવો લેક્ચર્સ નંબર 7. એમની અંદર પહેલો ક્વેશ્ચન જોવામાં આવે 61. ઇફ એ બીમ હેઝ વન એન્ડ ફિક્સ એન્ડ અધર એન્ડ ફ્રી ધેન ઇટ ઇઝ એ. જો બીમનો એક છેડો આબદ્ધ તથા બીજો છેડો મુક્ત હોય તો તે બીમને કયો બીમ કહેવાય? 4 જુદા જુદા પ્રકારના મને વિકલ્પ આપેલા છે, તેમાંથી મારે નક્કી કરવાનું છે કે આ બીમને કયો બીમ કહેવાય. તો જોવામાં આવે તો બીમનો એક છેડો આબદ્ધ એટલે કે ફિક્સ છે. તો બીમનો એક છેડો આપણે ફિક્સ કરી દીધેલો છે. આ છેડો કેવો છે? ફિક્સ છેડો. આ શું છે? મારો બીમ છે. અને બીજો છેડો કેવો છે? ઓપન છે અથવા તો મુક્ત છે. તો આવા બીમને કયો બીમ કહેવાય? કેન્ટિલીવર બીમ. બરોબર છે? અથવા તો બાહુ ધારણ બીમ. એટલે માટે આ ક્વેશ્ચનનો આન્સર આવશે ઓપ્શન સી, કેન્ટિલીવર બીમ અથવા તો બાહુ ધારણ બીમ. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન બાજુ આગળ વધીએ. વોટ ઇઝ ધ વેલ્યુ ઓફ એ સિલિન્ડર હેવિંગ રેડિયસ 5 સેન્ટીમીટર એન્ડ હાઇટ 10 સેન્ટીમીટર? એક નળાકારની ત્રિજ્યા 5 સેન્ટીમીટર અને ઊંચાઈ 10 સેન્ટીમીટર હોય તો તેનું કદ મેળવો અથવા કદ કેટલું થાય? જુદા જુદા આન્સર માટેના 4 વિકલ્પ આપેલા છે. મારે સિલિન્ડરનું વોલ્યુમ મેળવવું છે તો પહેલાં આપણને ખબર પડવી જોઈએ કે સિલિન્ડરનો આકાર કેવો હોય. તો આ સિલિન્ડરનો આકાર છે, રેડી, કે જે મને સિલિન્ડર અથવા તો નળાકાર કહી શકાય. બરોબર છે? જે સિલિન્ડર છે, સિલિન્ડરનું વોલ્યુમ કદ મેળવવું છે તો વોલ્યુમ મેળવવા માટેનું સૂત્ર વોલ્યુમ વી બરાબર પાઈ આર સ્ક્વેર એચ છે. વોલ્યુમનું સૂત્ર શું? નળાકારના વોલ્યુમનું સૂત્ર વોલ્યુમ ઓફ સિલિન્ડર વી ઇઝ ઇક્વલ ટુ પાઈ આર સ્ક્વેર એચ. આર એટલે ત્રિજ્યા અને એચ એટલે હાઇટ. અહીંયાથી અહીંયા લગીનું જે માપ છે એ કેટલું હશે? આર જેટલું. અને અહીંયાથી અહીંયા લગીનું માપ જે હશે એ હશે એચ જેટલું, નળાકારની હાઇટ. તો આર શું છે? રેડિયસ અને એચ હાઇટ. તો એમની અંદર જોવામાં આવે તો વી ઇઝ ઇક્વલ ટુ પાઈ આર સ્ક્વેર એચ. તો પાઈના પાઈ એમનમ. આર કેટલો મને આપેલો છે? 5 સેન્ટીમીટર અને હાઇટ 10 સેન્ટીમીટર. તો અહીંયા આવશે 5નો સ્ક્વેર એને ગુણ્યા હાઇટ આપેલી છે 10. પાઈના પાઈ એમનમ. 5નો વર્ગ 25 અને એને ગુણ્યા 10. આને આપણે કેલ્સીમાં આપણે દબાવી જોઈ એટલે મને આન્સરની અંદર મળશે 785.39. હવે બંને એકમ કેમાં છે? સેન્ટીમીટરમાં. માટે આનો આન્સર આવશે સેન્ટીમીટર ક્યુબની અંદર. બરોબર છે? એટલે 785.39 સેન્ટીમીટરની 3 માટે આ ક્વેશ્ચનનો જવાબ આવશે ઓપ્શન બી, 785.39 સેન્ટીમીટરની 3. આગળ વધીએ. નવો ક્વેશ્ચન. ઇન ધ લો ઓફ ટ્રાયંગલ ઓફ ફોર્સ, બળોના ત્રિકોણનો નિયમ. જુદા જુદા 4 વિકલ્પ આપેલા છે. એમની અંદર ઓપ્શન એ આપેલો છે કે ત્રિકોણની બંધ બાજુ પરિણામી બળ દર્શાવે. ધ ક્લોસિંગ સાઇડ ઓફ ધ ટ્રાયંગલ રિપ્રેઝન્ટ રિઝલ્ટન્ટ ફોર્સ. ઓપ્શન બી આપેલો છે ત્રિકોણની પહેલી બાજુ પરિણામી બળ દર્શાવે. ધ ફર્સ્ટ સાઇડ ઓફ ધ ટ્રાયંગલ રિપ્રેઝન્ટ રિઝલ્ટન્ટ ફોર્સ. ઓપ્શન સી છે ત્રિકોણની બીજી બાજુ પરિણામી બળ દર્શાવે. ધ સેકન્ડ સાઇડ ઓફ ટ્રાયંગલ રિપ્રેઝન્ટ રિઝલ્ટન્ટ ફોર્સ. ઓપ્શન ડી ઉપરનામાંથી કોઈ પણ નહીં. તો જોવામાં આવે તો ત્રિકોણનો નિયમ
ત્રિકોણનો નિયમ શું છે તો કે 3 ફોર્સ આપેલા હોય તો એમાંના એક ફોર્સ પ્રમાણે આપણે લાઈન ડ્રો કરશું, બીજા ફોર્સ પ્રમાણે લાઈન ડ્રો કરશું, બરોબર છે। તો જ્યારે એમની અંદર આ ત્રીજી બાજુ છે એ ત્રીજી બાજુને આપણે જોડવાથી આપણને શું મળશે? ત્રિકોણ। તો એ ત્રીજી બાજુ જે છે એટલે કે બાજુની બે બાજુ દર્શાવી દીધી, બાકીની બાજુ કે જેનાથી આ ત્રિકોણ શું થયો? સંપૂર્ણ બંધ થયો। કઈ બાજુથી? ત્રીજી બાજુથી। તો કે જે બાજુથી ત્રિકોણ બંધ થતો હોય, જે બાજુથી ત્રિકોણ આખો ક્લોઝ થતો હોય, આખો ત્રિકોણ કમ્પ્લીટ થતો હોય, આખો ટ્રાયેંગલ કમ્પ્લીટ થતો હોય, પૂરો થતો હોય, તો તે બાજુ શું કરશે? આપણને પરિણામી બળ દર્શાવશે, રિઝલ્ટન્ટ ફોર્સ આર દર્શાવશે। માટે આ ક્વેશ્ચનનો આન્સર આવશે એ, ત્રિકોણની બંધ બાજુ પરિણામી બળ દર્શાવે। ધ ક્લોઝિંગ સાઇડ ઓફ ધ ટ્રાયેંગલ રિપ્રેઝન્ટ રિઝલ્ટન્ટ ફોર્સ। મગજમાં જાય છે બધાને? સમજમાં આવે છે? આગળ વધીએ પાછા તો 64 નંબરનો ક્વેશ્ચન, બોલ બેરિંગ યુઝ ઇન એ મશીન વિલ હેવ, યંત્રમાં વપરાતા બોલ બેરિંગ પર લાગતું ઘર્ષણ। તો આપણને ખબર જ છે કે જે યંત્રની અંદર મશીનમાં બેરિંગ હોય તો એ બેરિંગની અંદર આખું આવી રીતનું બેરિંગ હોય તો એમની અંદર આપણે અહીંયા આવા નાના નાના ગોળ છરા, જે કઈ છરા આવેલા હોય, તો આ જે છરા છે એ આ સપાટી અને આ સપાટી એ બેની અંદર ખાલી એનો શું કોન્ટેક્ટમાં આવતું હોય? પોઈન્ટ અજરીઓ એ જ કોન્ટેક્ટમાં આવતું હોય। બંને વચ્ચે કેવો કોન્ટેક્ટ હોય? બિંદુ કોન્ટેક્ટ। તો આપણે જાણીએ છીએ કે જો બે સપાટી વચ્ચે બિંદુ સંપર્ક એટલે કે પોઈન્ટ કોન્ટેક્ટ અથવા તો રેખા સંપર્ક અથવા તો લાઈન કોન્ટેક્ટ હોય તો એવા પ્રકારના ઘર્ષણને શું કહેવાય? રોલિંગ ઘર્ષણ। તો માટે બોલ બેરિંગ રીવી કેનું ઉદાહરણ છે? રોલિંગ ઘર્ષણનું। માટે બોલ બેરિંગમાં કયું ઘર્ષણ લાગતું હોય? રોલિંગ ઘર્ષણ, રોલિંગ ફ્રિક્શન। માટે આ ક્વેશ્ચનનો જવાબ આવશે ઓપ્શન સી, રોલિંગ ઘર્ષણ। બરોબર છે? સમજમાં આવે છે? આગળ વધીએ, નવો ક્વેશ્ચન, ધ એરિયા ઓફ સેમી સર્કલ ઇઝ ગિવન બાય ધ ઇક્વેશન, અર્ધવર્તુળાકારનું ક્ષેત્રફળ આ સૂત્રથી આપવામાં આવે છે। એ અર્ધવર્તુળાકારનું ક્ષેત્રફળનું સૂત્ર એ ફિક્સ સૂત્ર જ છે, માટે આપણે તરત મગજમાં એવું ફિટ કરી દઈએ તો એમની માટે આન્સર આવશે બી, અર્ધવર્તુળાકારનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે તો કે પાઈ આરનો સ્ક્વેર ભાગ્યા 2 અથવા તો પાઈ બાય 2 આર સ્ક્વેર, પાઈ બાય 2 આર સ્ક્વેર। બરોબર છે? માટે આ ક્વેશ્ચનનો આન્સર આવશે ઓપ્શન બી, પાઈ બાય 2 આર સ્ક્વેર। ત્યાર પછી નવો ક્વેશ્ચન છે એ 100 કિલો ન્યૂટન ફોર્સ ઇઝ એક્ટિંગ વર્ટિકલી અપવર્ડ, ઇટ્સ હોરિઝોન્ટલ કમ્પોનેન્ટ ઇઝ ઇક્વલ ટુ 100 કિલો ન્યૂટનનું બળ ઉધ્વ દિશામાં લાગે છે તો આ બળનો ક્ષિતિજ ઘટક ખાલી જગ્યા થાય। એ આપણે એવું કીધેલું છે કે આપણને ઉધ્વ દિશા એટલે કે વર્ટિકલ ડાયરેક્શનમાં કેટલું બળ લાગે છે? 100 કિલો ન્યૂટનનું બળ લાગે છે। તો એનો હોરિઝોન્ટલ કમ્પોનેન્ટ કયો? તો કે એક વસ્તુ યાદ રાખી લેજો કે જો તમારે વર્ટિકલ બળ લાગતું હોય તો તેનો હોરિઝોન્ટલ કમ્પોનેન્ટ કેવો હોય? 0। એવી જ રીતે જો તમારે હોરિઝોન્ટલ લોડ લાગતો હોય અથવા બળ લાગતું હોય તો એનો વર્ટિકલ કમ્પોનેન્ટ કેવો હોય? 0। વર્ટિકલ લોડ હોરિઝોન્ટલ 0, હોરિઝોન્ટલ લોડ વર્ટિકલ 0। પરંતુ જો ઇન્ક્લાઇન ફોર્સ હોય, પરંતુ જો ઇન્ક્લાઇન ફોર્સ હોય, કેવો ફોર્સ? ઇન્ક્લાઇન ફોર્સ, ઇન્ક્લાઇન ફોર્સ, તો એના બંને આપણને કમ્પોનેન્ટ મળે, બંને કમ્પોનેન્ટ મળે, હોરિઝોન્ટલ પણ મળે અને વર્ટિકલ પણ મળે। જો એ ઇન્ક્લાઇન ફોર્સ હોરિઝોન્ટલ સાથે એંગલ બનાવતો હોય તો હોરિઝોન્ટલ કમ્પોનેન્ટ કેવું મળે? કોસ થીટા વાળું, અને વર્ટિકલ કમ્પોનેન્ટ સાઇન થીટા વાળું। અને એની જેમ જો એ વર્ટિકલ સાથે એંગલ બનાવતું હોય તો એ વર્ટિકલમાં કેવું મળશે? કોસ વાળું, અને હોરિઝોન્ટલમાં મળશે સાઇન વાળું। સમજમાં આવ્યું બધાને?
ખાસ યાદ રાખી લેજો. આની અંદરથી 3-4 નોખી પેટર્નના MCQ બનાવી શકે. બરોબર છે. તો આપણે અહીંયા જોવામાં આવે તો 100 કિલો ન્યૂટનનું બળ છે એ વર્ટિકલમાં લાગે છે. જો વર્ટિકલમાં લોડ હોય તો હોરિઝોન્ટલ કમ્પોનેન્ટ 0, હોરિઝોન્ટલમાં લોડ હોય તો વર્ટિકલ કમ્પોનેન્ટ 0, અને જો ઇન્ક્લાઇન હોય તો હોરિઝોન્ટલ અને વર્ટિકલ બેય મળે. પણ સાઇન કોસ કેના ઉપર આધાર રાખે? ઇન્ક્લાઇન ફોર્સ કેની સાથે એંગલ બનાવે છે એના આરે આધાર રાખશે. માટે અહીંયા આપણે વર્ટિકલ ફોર્સ છે એટલે હોરિઝોન્ટલ કમ્પોનેન્ટ 0. આન્સર આવશે એ 0. આગળ વધીએ. ઇફ ધ એફિશિયન્સી ઓફ મશીન ઇઝ લેસ ધેન 50%, ધેન મશીન ઇઝ કોલ્ડ. જો યંત્રની કાર્યદક્ષતા 50થી ઓછી હોય તો યંત્રને શું કહેવાય? જો મશીનની એફિશિયન્સી આપણને 50% કરતાં ઓછી મળતી હોય તો એવા મશીનને આપણે નોન રિવર્સિબલ મશીન અથવા તો અપરિવર્તી મશીન કહીશું. અને એવી જ રીતે જે મશીનની એફિશિયન્સી 50% કરતાં વધારે હોય તો એને રિવર્સિબલ અથવા તો પરિવર્તી યંત્ર કહીશું. પાછું એકવાર રિપીટ કરું છું. જે મશીનની એફિશિયન્સી 50% કરતાં ઓછી તો એ અપરિવર્તી અથવા નોન રિવર્સિબલ. જે મશીનની એફિશિયન્સી 50% કરતાં વધારે તો એ મશીન રિવર્સિબલ અથવા તો પરિવર્તી યંત્ર. એ જો ટૂંકું અને ટચમાં યાદ રાખવું હોય તો કે જે મશીનની એફિશિયન્સી 50% કરતાં કેવી હોય? ઓછી. તો એને કેવું કહેવાય? અપરિવર્તી. અને જેની એફિશિયન્સી 50% કરતાં કેવી હોય? વધુ. તો એને કહેવાય પરિવર્તી. આને કહેવાય અપરિવર્તી અને આને પરિવર્તી. જો 50 કરતાં શું? ઓછું એટલે આયરે રેડી. 50% કરતાં ઓછું એટલે ઓછું એટલે અને અપરિવર્તી એમ યાદ રાખી લેવા. અને પરિવર્તી એટલે 50% કરતાં વધારે. બરોબર છે. અહીંયા જોવામાં આવે તો 50% કરતાં ઓછી એટલે કયું મશીન આવશે? અપરિવર્તી યંત્ર, નોન રિવર્સિબલ મશીન. એટલે આન્સર આવશે ઓપ્શન સી, નોન રિવર્સિબલ મશીન, અપરિવર્તી યંત્ર. આગળ વધીએ. એ પોઈન્ટ લોડ ઇઝ નોન એઝ. બિંદુ ભાર કઈ રીતે ઓળખાય છે? તો આપણને ખબર જ છે કે જ્યાં બિંદુ ભાર લાગતો હોય, કોઈ પણ બિંદુ ઉપર બિંદુ ભાર લાગતો હોય તો એ બિંદુ ભાર શું કરે? તો કે એક જ બિંદુએ શું થયેલો હોય? કેન્દ્રિત થયેલો હોય, કોન્સન્ટ્રેટેડ થયેલો હોય. કે જેમ તમે અત્યારે આ લેક્ચરમાં કોન્સન્ટ્રેશનની હારે ધ્યાન દો, તમારું અત્યારે બીજે ક્યાંય મગજ નથી, ખાલી આમાં સમજવામાં ધ્યાન છે. એમ બિંદુ ભાર રહ્યો એ પણ કોન્સન્ટ્રેટ ટાઈપનો છે કે એક કેન્દ્ર ઉપર જ શું થયેલો હોય? એ કેન્દ્રિત થયેલો હોય. માટે આ ક્વેશ્ચનનો આન્સર આવશે ઓપ્શન ડી, કોન્સન્ટ્રેટ લોડ, કેન્દ્રીય ભાર અથવા કેન્દ્રીય ભાર. બરોબર છે. આગળ વધીએ. ફોર એ સિમ્પલ મશીન, ઇફ મિકેનિકલ એડવાન્ટેજીસ 60 and velocity ratio 80, then what is efficiency? જો સાદા યંત્ર માટે મિકેનિકલ એડવાન્ટેજીસ MA = 60 અને વેલોસિટી રેશિયો VR = 80 હોય તો તેની કાર્યદક્ષતા કેટલી થાય? એ જોજો. આપણને મિકેનિકલ એફિશિયન્સી મેળવવાની છે, મશીનની એફિશિયન્સી મેળવવાની છે. એમના માટેનું સૂત્ર છે મિકેનિકલ એડવાન્ટેજ એના છેદમાં વેલોસિટી રેશિયો. મિકેનિકલ એડવાન્ટેજ આપ્યો છે 60, વેલોસિટી રેશિયો આપેલો છે 80. 60 ભાગ્યા 80 કરી એટલે આપણને આન્સરમાં મળશે 75%. એટલે આન્સર આપણે મળશે 0.75. પણ એને મલ્ટીપ્લાય 100 કરશું એટલે 75% એફિશિયન્સી મળી જશે. સમજમાં આવ્યું? એટલા માટે આપણે એફિશિયન્સીનું સૂત્ર યાદ રાખવાનું છે. મિકેનિકલ એડવાન્ટેજ એના છેદમાં વેલોસિટી
રેશિયો માટે આ ક્વેશ્ચનનો આન્સર આવશે ઓપ્શન બી 75%. ત્યાર પછી આગળ વધીએ. વોટ ઇઝ ધ એરિયા ઓફ ટ્રાયેંગલ હેવિંગ વિડ્થ 8 સેન્ટીમીટર એન્ડ હાઇટ 14 સેન્ટીમીટર? જો ત્રિકોણ જેની પહોળાઈ 8 સેન્ટીમીટર અને ઊંચાઈ 14 સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? ત્રિકોણ આપેલો છે તો ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? ત્રિકોણના એરિયાનું સૂત્ર તો કે 1/2 પાયો ગુણ્યા વેધ. 1/2 પાયો ગુણ્યા વેધ એટલે કે 1/2 પાયો એટલે કે એને શું કહેવાય? બેઝ પણ કહેવાય અથવા વિડ્થ પણ કહેવાય અને વેધ એટલે હાઇટ કહેવાય. એટલે આપણે સૂત્ર શું મળ્યું? એરિયાનું 1/2 પાયો ગુણ્યા વેધ અથવા તો 1/2 હાઇટ અથવા હાઇટ મલ્ટીપ્લાય બેઝ. બેઝને બીજું નામ શું કહી શકાય? વિડ્થ પણ કહી શકાય. બરોબર છે. આને બેઝ પણ કહી શકાય અને આને બેઝ અથવા વેડ્થ પણ કહી શકાય ડબલ્યુ, અને આને આપણે કહીશું હાઇટ એચ. બરોબર છે. તો માટે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર 1/2 પાયો ગુણ્યા વેધ અથવા 1/2 બેઝ ગુણ્યા હાઇટ અથવા 1/2 વિડ્થ ગુણ્યા હાઇટ. માટે આપણે કેલ્ક્યુલેશન કરીએ ક્ષેત્રફળનું. એરિયા એ બરાબર 1/2. બેઝ કેટલો મને આપેલો છે? બેઝ અથવા તો વેડ્થ 8 આપેલી છે. હાઇટ કેટલી છે? 14 આપેલી છે. આનું કેલ્ક્યુલેશન કરીએ એટલે મને આન્સર મળશે 56 સેન્ટીમીટરનો સ્ક્વેર. 56 સેન્ટીમીટરનો સ્ક્વેર. માટે આ ક્વેશ્ચનનો જવાબ આવશે ઓપ્શન સી 56 સેન્ટીમીટરનો સ્ક્વેર. બરોબર છે. મગજમાં આવ્યું બધી વસ્તુ. સૂત્રો ખાસ યાદ રાખજો. બધાયના ગોટો ન મારતા, મગજમાં ફિટ કરીને રાખજો. એ બધા જ વિદ્યાર્થી મિત્રોને જો આ મારા વિડીયો લેક્ચરમાં જામો પડ્યો હોય, મજો આવી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને પાછો મારે આ વિડીયોની યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો કે જેથી પાછો મારો નવો વિડીયો આવે તો તમને એની જાણકારી મળે. ભૂલતા ન રહ્યો. બરોબર છે. બધા જ વિદ્યાર્થી મિત્રોનો આભાર. થેન્ક યુ.